શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. જ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી યમનાષ્ટકનું રસપાન. તો રોજ બપોરે વૈષ્ણવ આપણે 2 વાગ્યે લાઈવ થઈ અને શ્રી યમનાષ્ટકનું રસપાન છે કરી રહ્યા છીએ. શ્રી ગુસાઈજી રચિત યમનાષ્ટક વિજ્ઞપ્તિ વિવરણ એ આપણે જોઈ રહ્યા છીએ. સરસ. વિનોદભાઈ ગજ્જર સર્વપ્રથમ વૈષ્ણવ ઉપસ્થિત થઈ ચૂક્યા છો. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. કરુણાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. ગોપાલભાઈ ગુમલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. કરશનભાઈ ભુવા, ગીતાબેન ભુવા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. જ્યાર વડાલિયા જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો મનુષ્યના પાવતીબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે. તો આપણે કાલે વાત કરી હતી અને અટક્યા હતા ત્યાં કે મનુષ્યના 4 પુરુષાર્થો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. તો આ પુરુષાર્થોના 2 ફળ, એક દુઃખ નિવૃત્તિ અને બીજી છે સુખ પ્રાપ્તિ. તો બીજી અને ત્રીજી પંક્તિમાં દુઃખ નિવૃત્તિ બતાવી. તો કેવળ છે એ તરસ દૂર કરવા માટે યમના જળ છે પીનારાને યમ યાતનામાંથી મુક્તિ મળે છે. તો યમુનાજીનું આ અતિ અદ્ભુત ચરિત્ર શરણસ્થ જીવોના દુઃખો છે એ નિવૃત્ત કરનારું છે. એ વાત છે આ પંક્તિની અંદર આપણે જોઈ. હવે ચોથી પંક્તિ છે વૈષ્ણવો, શ્લોકની ચોથી પંક્તિ એ આપણે લઈ લઈએ. આપણે 6થો શ્લોક જોઈ રહ્યા છીએ અને એમની ચોથી પંક્તિ. તો પ્રિયો ભવતી સેવના તવ હરેર્યથા ગોપિકા. એમાં જીવોને અલૌકિક સુખ પ્રાપ્તિ કરાવનારા શ્રી યમુનાજીના અતિ અદ્ભુત ચરિત્રનું શ્રી મહાપ્રભુજી છે એમણે નિરૂપણ કર્યું છે. એમાં સુંદર રીતે છે અદ્ભુત ચરિત્રનું શ્રી મહાપ્રભુજી નિરૂપણ કરે છે. તો શાસ્ત્રો એવું સમજાવે છે કે ભગવાન જ્યારે કોઈ જીવને સ્નેહ કરે છે, પોતાનો ગણીને સ્વીકારે છે, ત્યારે તે જીવની લાયકાત, તેના ગુણો, તેનો ધર્મ આચરવામાં તેના સાધનો વગેરેનો ભગવાન વિચાર કરતા નથી. ભગવાન જે જીવને સ્વીકારે તે જીવ પણ ભગવાનને સુદૃઢ સર્વતોધિક સ્નેહ છે એ કરવા લાગે છે. સૌથી વધારે પ્રભુને ચાહવા લાગે છે. પાવતીબેન, પછી ચંદ્રિકાબેન કપૂરિયા, મંજુલાબેન ભીમાણી અને ચતુરગીરી બાપુ છે ગોસ્વામી, આપ સુરતથી ઉપસ્થિત થઈ ચૂક્યા છો. આપનું પણ સ્વાગત છે. પણ પ્રશ્ન વૈષ્ણવ અહીંયા એ થાય છે કે ભગવાન તો નિર્દોષ અને પૂર્ણ ગુણ વિગ્રહ છે, જ્યારે જીવ તો સ્વભાવનો દુષ્ટ છે. જીવનો સ્વભાવ તો છે એ દુષ્ટ છે, અત્યંત દોષોથી ભરેલો છે. અનંત દોષો એનામાં જીવમાં રહેલા છે. આમ પરમાત્મા અને આત્મા વચ્ચે આસમાન જમીનનું અંતર હોય ત્યારે 2 વચ્ચે મેળ બેસે કેવી રીતે? શ્રી મહાપ્રભુજી પણ શ્રાવણ સુદ 11ની મધરાત્રિએ સુધી આવો જ વિચાર કરતા હતા ને. અને નિર્દોષ વ્યક્તિ સાથે સદોષ વ્યક્તિને સ્નેહનો સંબંધ બંધાય એ વાત એ દુનિયામાં છે એ માન્યમાં આવતી નથી. તો આ સંજોગોમાં સારસ્વત કલ્પમાં ભગવાનની પુષ્ટિ શક્તિ શ્રી યમુનાજી જીવોના ઉદ્ધાર માટે અને ભગવદ આજ્ઞાથી પૃથ્વી પર પધાર્યા હતા. અને વર્તમાન સમયમાં ભગવાનની એ જ પુષ્ટિ શક્તિ શ્રી મહાપ્રભુજી સ્વરૂપે જીવોના ઉદ્ધાર માટે પૃથ્વી પર પધારેલ છે. જે જીવો ચિત્તના સર્વાત્મ ભાવથી શ્રી યમુનાજીની સેવા કરે છે
તેમના ગુણગાન ગાય છે, નામ સ્મરણ કરે છે, તેમના જળનું પાન કરે છે, તેમનો શ્રી યમુનાજી છે એ અંગીકાર કરે છે. તો તેમને પોતાના બનાવી લે છે યમુનાજી. મહાકારુણિક શ્રી યમુનાજીની તે જીવો પર અપરંપાર કૃપા વરસે છે. પ્રથમ તેઓ આ જીવના સર્વ દોષો દૂર કરે છે, તેને ભગવાનની પાસે લઈ જાય છે, તેને ભગવાનમાં પ્રીતિ કરાવે છે, અને ભગવાનની આ જીવમાં પ્રીતિ કરાવી એટલે કે ભગવાન પણ આ જીવને ચાહવા લાગે અને બંનેનો મેળાપ છે એ કરાવી આપે છે. તો સારસ્વત કલ્પમાં પોતાના પ્રત્યક્ષ સ્વરૂપથી વ્રજમંડળમાં વસેલા જીવો પર શ્રી યમુનાજીએ આવી કૃપા કર્યાનું શાસ્ત્ર પ્રસિદ્ધ છે. શાસ્ત્રની અંદર આ બતાવેલું છે. પ્રભુદાસભાઈ સોલંકી, અનિલાબેન સોલંકી, નિર્મલાબેન મકવાના, કથિરિયા વલ્લભભાઈ, સરિતાબેન ગોધાની, રેખાબેન ઠક્કર અને સંજયભાઈ સોની, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો શ્રી ભાગવતજીના દસમ સ્કંદમાં વ્રતચર્યા પ્રકરણમાં આ વાતની સ્પષ્ટ પ્રતીતિ છે. ગોપ કુમારિકાઓને કાત્યાયની રૂપા શ્રી યમુનાજીના સેવનથી જ જે અત્યારનો પ્રસંગ છે વૈષ્ણવો એ તો સેવનથી જ ભગવદ પ્રાપ્તિ અને સ્વરૂપાનંદની પ્રાપ્તિ થઈ. તેઓ ભગવાન શ્રી કૃષ્ણના પ્રીતિપાત્ર બન્યા અને તેવી રીતે રાસલીલાના પ્રકરણમાંથી પણ આપણને સમજાય છે કે ભગવાન અંતર્ધ્યાન થતા ગોપીજનો એ વિરહતા પૂર્વક શ્રી યમુનાજીના કિનારે છે એ ગોપી ગીત ગાયું અને ત્યારે તેમને શ્રી નંદનંદનના દર્શન અને સ્નેહ પુનઃ પ્રાપ્ત થયા. અહીં ગોપિકા જે આપણે ચોથી પંક્તિ જોઈ રહ્યા છીએ એમાં શું આવ્યું છે એટલે ગોપિકા. તો એ પદ બહુવચનમાં મૂકી શ્રી મહાપ્રભુજી એમ સમજાવે છે કે સગુણ અને નિર્ગુણ મળી ચારેય યુથો છે એ ચારેય યુથોના ગોપિકાઓને શ્રી યમુનાજીની કૃપાથી જ ઠાકોરજી મળ્યા છે. સારસ્વત કલ્પની પહેલા અને પછી ભગવાનના ભક્તો તો અનેક થયા, પણ તે સૌમાં ગોપીજનો સર્વોચ્ચ અને સર્વોત્તમ ગોપી પ્રેમ કી ધ્વજા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના સર્વોત્તમ પ્રીતિપાત્ર ભક્ત તરીકે ગોપીજનોને જ કહ્યા છે. માટે શ્રી મહાપ્રભુજી અહીં ગોપીજનોનું દ્રષ્ટાંત આપીએ છે. તો આધુનિક સમયમાં પણ શ્રી મહાપ્રભુજી શ્રી પુષ્ટિજીવોને બ્રહ્મ સંબંધ આપી તેમના દોષો નિવૃત્ત કરે છે. ત્યારે નિત્ય લીલામાં સાક્ષાત શ્રી યમુનાજી પ્રભુને વધાઈ આપવા દોડી જઈ અને તે જીવનો અંગીકાર કરવા પ્રભુને વિનંતી કરે છે. એવું કોણ કહી રહ્યા છે અહીંયા? શ્રી હરિરાયજી. એ પણ જોઈએ કે બ્રહ્મ સંબંધ જબ હોત હૈ યા જીવકો તબ ઇનકી ભુજા વામ ફરકે દોર કર સોર કર જાય પિયસો કહે અતિ આતુર મનજુ હરખે. આમ શ્રી યમુનાજીનું આ અતિ અદ્ભુત ચરિત્ર છે કે યમયાતના રૂપી દુઃખો નિવૃત્ત કરી જીવોને દોષ મુક્ત કરી અને પ્રભુને સોંપી અલૌકિક સુખો આપે છે. અસ્મિતાબેન સુદાની, ગિરીશભાઈ અંટાલા, હેમાબેન ગુજરાતી, પૂનમબેન બાલા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. વળી પરમાનંદદાસજી શું કહે પદની અંદર કે શ્રી યમુને કી આસ અબ કરત હે દાસ મન કર્મ બચન कर जोरी के मांगत निस दीना राखे अपने जू पास जहां पिय रसिकवर रसिकनी राधिका दो जन संग मिल करत है रास शरण प्रतिपाल गोपाल रति वर्धिनी देतपति पंथ पिय कंथस सन्मुख करत. પ્રભુની સન્મુખા જીવને કરે અતુલ કરુણામયી નાથ અંગ અર્ધિની એમ શ્રી કૃષ્ણદાસજી કહી રહ્યા છે. વળી કુંભનદાસજી શું કે કુંભનદાસ કહે લાલ ગિરિધર મુખ ઇનકી કૃપા ભઈ તબ નિહારો. ચતુર્ભુદાસ કે ચતુર્ભુદાસ કહે સોઈ પિય પાસ હે જોઈ યમુનાજી કે રસ જુ ભીજે.
જે યમુનાજીના રસમાં છે એ ભીંજાયેલો હોય, જેમને યમુનાજીની કૃપા પ્રાપ્ત થયેલી હોય, એ હંમેશા છે પ્રભુ છે એની પાસે જ રહે છે, તો એના પર પણ પ્રભુની કૃપા થાય છે. દિન જાન મોહી દીજે શ્રી યમુનાજી નંદ કુમાર સદાવર માંગો, ગોપીન કી દાસી મોહી કીજે. અહીંયા ગોપિકાઓની પણ દાસી બનવાનું પરમાનંદ દાસજી છે એ કહી રહ્યા છે. સુન દેખી દુઃખ હરની શ્રી યમુનાજી, જે જન પ્રાત ઉઠે નાવે. સુરદાસજી પણ આ રીતે યમુનાજીના ગુણગાન ગાઈ રહ્યા છે. શ્રી યમુના તુમ સમ ઓર ન કોઈ, તમારા જેવું તો બીજું કોઈ, તમારે સમકક્ષમાં કોઈ આવી શકે એવું કોઈ છે જ નહીં. યમુનાજીને કે તમારા જેવું બીજું કોઈ હોય જ ન શકે. કરો કૃપા મોહી દિન જાની, મને દિન જાણી હું તમારા શરણે છું, મારા પર કૃપા કરો. નિત્ય બ્રજો વાસો હોય, વ્રજની અંદર મારો નિત્ય વાસ થાય, અને આપનું ચરણ છે, મને શરણ છે, નિત્ય પ્રાપ્ત થાય. આમ શ્રી હરિરાયજી કહી રહ્યા છે. શ્રી યમુના યહ બિનતી ચિત્ત ધરીએ, તો આ જે વિનંતી કરું છું એ તમારા ચિત્ત પર તમે લાવો. શ્રી ગિરધર લાલ મુખારવિંદ રતિ, જન્મ જન્મ નિત કરીએ. આમ શ્રી ગોવિંદ સ્વામી છે એ પણ શ્રી યમુનાજી છે એમના ગુણ ગાતા પદની અંદર છે એ વર્ણવી રહ્યા છે. શ્રી હરિરાયજી અને દ્વારકેશજીના મતે આ શ્લોકમાં ભગવદીયત્વના ઉત્કર્ષ રૂપ છઠ્ઠા અલૌકિક ઐશ્વર્યનું નિરૂપણ છે. તો શ્રી પુરુષોત્તમજીના મતે ભગવાનને પ્રિય બનાવનાર અથવા તો ભગવાનને પ્રિય બનાવવા રૂપ અલૌકિક ઐશ્વર્યનું નિરૂપણ છે. વાસ્તવમાં ભક્ત છે એ ભગવાનને પ્રિય બને તેમાં જ તેનો ઉત્કર્ષ છે. આપણે ભગવાનને ગમવા જોઈએ, ભગવાન છે એને આપણામાં પ્રીતિ થવી જ જોઈએ. જો આપણને હોય તો પ્રભુને થાય, તો પ્રભુ છે એને આપણે પ્રિય બનવા જોઈએ. તો એમાં આપણો ઉત્કર્ષ રહેલો છે. માટે આ બંને ઐશ્વર્યો છે એ અભિન્ન છે. આ શ્લોકની પોતાની ટીકામાં શ્રી પુરુષોત્તમજી અંતે ઉલ્લેખ કરે છે કે અહીં સુધીની ટીકા શ્રી ગુસાઈજીની છે. તો આગળના 3 શ્લોકની ટીકા તેમની આજ્ઞાથી તેમના ચતુર્થ કુમાર શ્રી ગોકુલનાથજીએ લખી છે. અને હવે છેલ્લે જે આપણે 6થો શ્લોક જોઈ રહ્યા છીએ એમનો પદ્માનુવાદ ગાઈએ. અદ્ભુત ચરિત્ર છે આપનું, વંદન કરું હું પ્રેમથી. યમયાતના આવે નહીં માં આપના પયપાનથી. કદી દુષ્ટ હોય તોય પણ સંતાન છે અમ આપના. સ્પર્શે નયમને કોય ભય છાયા છે સદા રે આપની. ગોપીજનોના પ્રભુ પ્રિય બન્યા એવી કૃપા બસ રાખજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. નંદાભાઈ ભાટિયા સ્વાગત છે. સુરેશભાઈ મુગલપરા સ્વાગત છે. કુમનભાઈ અજુડિયા, કૃષ્ણાબેન, પરસોત્તમભાઈ કણઝારિયા, ગોપાલભાઈ છત્રાળા, મહેન્દ્રભાઈ અગેરા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તો વૈષ્ણવો, હવે આપણે શ્લોક 7મો એમાં પ્રવેશ કરીએ. શ્લોક 7મો છે આપણે લઈએ છીએ. રાજુભાઈ ડેડાનિયા, આપનું પણ સ્વાગત છે. મમાસ્તુ તવ સન્નિધૌ તનુનવત્વ મેતાવતા, ન દુર્લભતમા રતિર્મુરરિપો મુકુંદ પ્રિયે. અતોસ્તુ તવ લાલના સુરધુરી પરમ સંગમા, તવૈવ ભુવિ કીર્તિતા નતુ કદાપી પુષ્ટિ સ્થિતે. એનો પદ્માનુવાદ જોઈએ. જય હો વિનોદભાઈ. અશોકભાઈ જય હો, સ્વાગત છે. ધરો તુજ સમીપ દેહ મુજ નૂતન શ્રી શ્રદ્ધા, ન દુર્લભ રજે હરિપ્રીતિ પછી મુકુંદ પ્રિયા. હજોજ તુજ લાડ આ તુજ ભાણ્યાથી ગંગાઈ તે, જગે સુયસ શાલિની નહીં હતો ન પુષ્ટિ સ્થાને.
તો અન્વર્થ આપણે જોઈએ કે મુકુંદ પ્રિય એટલે કે હે ભગવાન મુકુંદની પ્રિયા, જે મુકુંદ ભગવાનના પ્રિયા છે એવા કોરાટ મગનભાઈ, મનીષાબેન ગદેથરિયા અને મનીષાબેન શેલડિયા, આપ આરવભાઈ બાવીસા, આપ સર્વ વૈષ્ણવોનું સ્વાગત છે. તવ સન્નિધો, તમારા સાનિધ્યમાં, મમ એટલે મારું, તનુનત્વ, તનુનત્વમ એટલે કે શરીર નવીન, ભગવદ લીલા ઉપયોગી, અસ્તુ એટલે કે થજો, એતાવતા આમ થવાથી, મુરરીપો એટલે કે મુરારી ભગવાન શ્રી કૃષ્ણમાં, રતિ એટલે પરમ પ્રીતિ, ન દુર્લભતમા એટલે દુર્લભતમ નથી રહેતી એટલે કે સુલભ બની જાય છે. અતઃ આથી લીલા ઉપયોગી તનુનત્વની પ્રાપ્તિ થાય ત્યાં સુધી તવલાલના અસ્તુ, તો તમારી એટલે કે ગુણગાન રૂપ લાલના હો, તવ સંગમાન એવ, તમારા સંગમથી જ, એવ એટલે જ, સુરધુની એટલે કે દેવોની નદી ગંગા, ભુવિ પરમ કીર્તિતા, આ પૃથ્વી પર અધિક કીર્તિયુક્ત બન્યા છે. અન્યથા એટલે કે તમારા સંગમ વિના કેવળ ગંગાના ગુણગાન અન્યથા ન થતા હોત. પુષ્ટિ સ્થિતે કદાપી ન કરતીતા, પુષ્ટિ માર્ગ નિષ્ઠ ભક્તોએ કેવળ ગંગાના ગુણગાન કદાપી કર્યા નથી. હવે શ્લોકનો અર્થ સમજીએ. હે ભગવાન મુકુંદના પ્રિયા શ્રી યમુને, તમારા આધિભૌતિક અને આધિદૈવિક સ્વરૂપના સાનિધ્યમાં ભગવદ લીલા માટે ઉપયોગી એવો નવીન દેહ એટલે કે તનુનત્વ મને પ્રાપ્ત થાય. કારણ કે તેમ થવાથી મુરારી ભગવાન શ્રી કૃષ્ણમાં મારી પરમ પ્રીતિ સુલભ બની જશે. જ્યાં સુધી મને લીલા ઉપયોગી તનુનત્વની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી હું તમારા ગુણગાન લાલના કરતો રહું. તમારા સંગમથી જ સ્વર્ગની નદી ગંગા આ પૃથ્વી પર અધિક કીર્તિ પામ્યા છે, અર્થાત ભક્તોએ તેમના ગુણગાન ગાયા છે. તમારો સંગમ તેમને ન થયો હોત તો કેવળ ગંગાના આટલા ગુણગાન ન થયા હોત. પુષ્ટિ માર્ગનિષ્ઠ ભક્તોએ કેવળ ગંગાના ગુણગાન કદાપી ગાયા નથી. રમીલાબેન ગઢિયા, આનંદ થયો, આપ ઉપસ્થિત થયા છો, સ્વાગત છે આપનું. અમરીશભાઈ છત્રાળા, સ્વાગત છે. રંજનબેન ઉણાગરિયા, સ્વાગત છે. જયશ્રીબેન પટેલ, સ્વાગત છે આપનું પણ. જસ્મીનભાઈ જાગાણી, આપનું પણ સ્વાગત છે. ઉષાબેન મોદી, સ્વાગત છે આપનું પણ. હવે વિવૃત્તિ અને અર્થ વિવરણ આપણે લઈએ. તો છઠ્ઠા શ્લોકમાં શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાજીનું અતિ અદ્ભુત ચરિત્ર સમજાવ્યું અને સાથે સાથે એમ પણ કહ્યું કે આ ચરિત્રની સ્તુતિ કરવી અમારી શક્તિથી અશક્ય છે. શ્રી યમુનાજી જલપાન રૂપે પોતાનું પૈપાન કરાવનાર, તો જે લોકો એનું પૈપાન કરે છે એ પૈપાન કરનાર જીવોના દોષોની નિવૃત્તિ કરી અને યમ યાતનામાંથી જ મુક્ત નથી કરતા, પણ તેમને પ્રભુને પ્રાપ્ત કરાવવા લાયક નિર્દોષ બનાવી અને પ્રભુને પ્રિય બનાવે છે. જય હો જય વડાલિયા. તો શાસ્ત્રોએ ભગવદ પ્રાપ્તિ માટે બે આવશ્યકતાઓ છે એ કઈ છે? ભગવદ પ્રાપ્તિ એટલે ભગવાન મેળવવા માટે બે આવશ્યકતાઓની જરૂર છે. કઈ? તો કે નિર્દોષતા અને બીજી છે અલૌકિક દેહ. તો પ્રભુને પ્રિય બનવા અને પ્રભુને પ્રિય બનાવવા, તો પ્રભુના સ્વરૂપાનંદનો આપણે અનુભવ કરવા, આ બે બાબતો છે એ આવશ્યક છે. આધુનિક સમયમાં આપણે ભગવત સેવા કરીએ છીએ ત્યારે પ્રભુ છે એ સાવરણ આપણી સેવા અંગીકાર કરે છે. જેમ કોઈ વ્યક્તિએ હાથ પર મોજા પહેર્યા હોય અને આપણે તેના હાથને સ્પર્શ કરીએ
તો હાથ પરના કાપડને સ્પર્શ થાય છે, ખુલ્લા હાથને સ્પર્શ થતો નથી. તે હાથના મોજામાં ઢંકાયેલો સાવરણ એટલે કહેવાય આવરણ, એટલે કે આવરણ વાળું તો સાવરણ છે. તેમ મૂર્તિ ચિત્ર આદિમાં બિરાજેલા પ્રભુની સામે આપણે સાક્ષાત ભાવથી સેવા કરીએ છીએ ત્યારે તે સેવા આવરણ છે. આપણને પ્રભુનો સાક્ષાત અનુભવ થતો નથી, કારણ કે નિર્દોષ અલૌકિક પ્રભુના અંગ સંગને માણવા આપણે પણ નિર્દોષ અલૌકિક બનવું આવશ્યક છે. કાલે આપણે રૂપમંજરીની વાતમાં જોયું ને, કેવો અનુભવ એમને થયો. રૂપમંજરીને શ્રીનાથજી બાવાએ કેટલો આનંદ અપાવ્યો છે, કેટલા સ્વરૂપનો એ રસપાન એમણે કર્યું રૂપમંજરીએ. પણ એ ક્યારે? આ દરેક વસ્તુ એનામાં હોય, આવા ગુણો એનામાં પ્રગટ થયા હોય, પ્રભુ જેટલું સામર્થ્યમાં આવી ચૂક્યું હોય, એટલા ગુણો એનામાં પ્રગટ થઈ ગયા હોય, એનામાં નિર્દોષતા હોય અને એનો દેહ છે એ પણ અલૌકિક બની ગયો હોય, ત્યારે છે એ પ્રભુ પ્રાપ્તિ થાય. અત્યારે આપણો દેહ છે ને તો પંચ મહાભૂતોનો બનેલો અને લૌકિક છે. મન પણ લૌકિક વિષયો વિચારોથી ગ્રસ્ત છે. તો વ્રતચર્યાના પ્રસંગોમાં ભગવાન શ્રી કૃષ્ણે કુમારિકાઓના ચિરહરણ દ્વારા તેમની અવિદ્યા દૂર કરી, તેમના દેહ અને મનની લૌકિકતા છે એ દૂર કરી અને તેમને અલૌકિક તન મનવાળા બનાવી અને તેમને પોતાના સ્વરૂપાનંદનું દાન કર્યું. તેમ આધુનિક જીવોને શ્રી યમુનાજી પોતાના સામર્થ્યથી અલૌકિક તન મન આપનારા છે. શ્રી યમુનાજીના આ 7મા અલૌકિક ઐશ્વર્યનું નિરૂપણ આ શ્લોકમાં કરવામાં આવ્યું છે અને શ્રી મહાપ્રભુજી આ અલૌકિક તન મન પ્રાપ્ત કરવા શ્રી યમુનાજીને વિનંતી કરે છે. મહાપ્રભુજી તો આ શ્લોકની વિવૃત્તિમાં શ્રી ગોકુલનાથજીએ આજ્ઞા કરી છે કે તરસ જેવા આવશ્યક દૈહિક ધર્મો પણ જ્યારે શ્રી યમુનાજી સાથે સંબંધિત બને છે ત્યારે તે વ્યક્તિને મુક્તિથી પણ અધિક એવી ભક્તિ પ્રાપ્ત થાય છે. આવશ્યક દૈહિક ધર્મનું તાત્પર્ય શ્રી હરિરાયજી અને શ્રી પુરુષોત્તમજી અલગ અલગ બતાવે છે. તો શ્રી હરિરાયજીના મતે તરસ જેવા દેહ ધર્મો માટે યમુના પાન અને તેના ફળની વાત અગાઉના શ્લોકમાં થઈ ચૂકી છે. તેથી તેઓ આવશ્યક દૈહિક ધર્મનો અર્થ યમુના જળના પાનનો કરતા નથી. અને શ્રી હરિરાયજી અને દ્વારકેશજીના મતે આ દેહ છૂટે અને આત્મા અન્ય દેહ ધારણ કરે, આ દેહ છૂટે એટલે આત્મા અન્ય દેહને ધારણ કરે છે, તે ન રોકી શકાય તેવો અપરિહાર્ય દૈહિક ધર્મ. ભાગવત આદિ શાસ્ત્રોએ આ વાત સમજાવી છે. તો મનુષ્યને મોક્ષ મળે ત્યારે પણ વૈકુંઠ જેવા સ્થાનોમાં સેવા ઉપયોગી દેહ પ્રાપ્ત થાય છે એમ શાસ્ત્રો કહે છે. શ્રી મહાપ્રભુજીએ પણ સેવા ફલ વિવરણમાં કહ્યું કે સેવાના ફળ રૂપે વૈકુંઠમાં સેવા ઉપયોગી દેહ પ્રાપ્ત થાય છે. તો આ દૈહિક ધર્મ સાથે શ્રી યમુનાજીનો સંબંધ થતા મુક્તિથી અનેક ગણી અધિક ભક્તિ મળે છે. આ સંજોગોમાં યમયાતના નિવૃત્તિ થાય અને તેમાં તો સંદેહ જ ન હોય, કોઈ શંકા જ ન હોય. રમેશભાઈ પટેલ સ્વાગત છે, સંજયભાઈ સાંગાની સ્વાગત છે, વિજયભાઈ વડાલિયા સ્વાગત છે, વિરડિયા હરેશભાઈ સ્વાગત છે. તો શ્રી હરિરાયજી કહે છે કે શ્રી મહાપ્રભુજીએ મૂળ શ્લોકમાં તવ સન્નિધો એ પદ મૂક્યું છે. એનો અર્થ એવો થાય છે કે જ્યાં શ્રી યમુનાજી દુષ્ટ સન્નિધાનથી તિરોહિત નથી થયા અને પોતાના અધિદૈવિક સ્વરૂપને બિરાજમાન છે, પોતાના આધિદૈવિક સ્વરૂપે બિરાજમાન છે, ત્યાં તનુનત્વની પ્રાપ્તિ થાય છે. અર્થાત શ્રી યમુનાજી તેમના આધિદૈવિક સ્વરૂપે કેવળ વ્રજ મંડળમાં જ બિરાજે છે. અન્ય સ્થળોએ દેશકાળ કરતા કર્મ આદિના અસંખ્ય દોષો રહેલા હોવાથી ત્યાંના જમના જળમાં
શ્રી યમુનાજીનું આધિદૈવિક સ્વરૂપ તિરોહિત થયેલું છે. એટલે જે વ્યક્તિઓ વ્રજમંડળમાં શ્રી યમુનાજીના કિનારે વાસ કરે છે તેમને શ્રી યમુનાજી પોતાના આધિદૈવિક સ્વરૂપના સંબંધી તનુનત્વ પ્રાપ્ત કરાવે છે. પછી આગ્રામાં જઈને યમુના સ્પર્શ કરીએ તો એ ફળ પ્રાપ્ત ન થાય. જ્યાં વ્રજમંડળમાં આધિદૈવિક સ્વરૂપે યમુનાજી બિરાજે છે ત્યાંની વાત આવે. લીલાબેન શાહ, આપનું સ્વાગત છે. રમેશભાઈ પટેલ, આપનું પણ સ્વાગત છે. જય હો નંદાભાઈ. શ્રી પુરુષોત્તમજી આવશ્યક દૈહિક ધર્મ પદનો બીજો અર્થ છે એ કરે છે. તેઓ કહે છે કે તરસના કારણે પૈપાન કરનારને પણ તરસ લાગી હોય અને યમુના જળ લીધું હોય, બીજા કોઈ ભાવથી નહીં, પણ તરસ લાગી છે, પાણીની જરૂર છે અને યમુનાજી લીધા છે, તો પણ યમયાતના છે એ ભોગવવી પડતી નથી. તેવું વિધાન શ્રી મહાપ્રભુજી આપણને આગળના શ્લોકમાં કર્યું હોવા છતાં તેનો આવશ્યક દૈહિક ધર્મ તરીકે ઉલ્લેખ શ્રી ગુસાઈજીએ તે શ્લોકની ટીકામાં કર્યો નથી. માટે તે ભાવનો ઉલ્લેખ અહીં શ્રી ગોકુલનાથજી તેમની ટીકામાં કરી રહ્યા છે. જો ટીકાકારે આ વાત આગલા શ્લોકની ટીકામાં કરી હોત અને તે જ વાત અહીં બીજી વખત કરી હોત તો તેનો અલગ અર્થ છે એ વિચારી શકાય, પણ એમ નથી થયું. તેથી આવશ્યક દૈહિક ધર્મનો અર્થ શ્રી ગોકુળનાથજીના મતે શ્રી યમુનાજીના કિનારે વાસ કરીને તેમના જળનું તરસ છીપાવવા પાન કરવું એ જ છે. આમ કરવાથી શ્રી યમુનાજીના સંબંધે મુક્તિથી પણ અધિક ભક્તિ પ્રાપ્ત થાય છે. ત્યારે યમયાતના તો રહે જ નહીં. આવો આશય વિચારીને શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાજીને આ શ્લોકની પ્રથમ પંક્તિમાં વિનંતી કરી કે મમાસ્તુ તવ સન્નિધો તનુનવત્વ મેતાવતા. હે શ્રી યમુનાજી, જલરૂપ આપના ભૌતિક રૂપમાં આપ આધિદૈવિક રૂપે અહીં બિરાજેલા છો, ત્યારે આપના સાનિધ્યથી મને તનુનત્વ અર્થાત લીલા ઉપયોગી નૂતન દેહ પ્રાપ્ત થાય. તનુનત્વ પદનો અર્થ શ્રી હરિરાયજી અને શ્રી દ્વારકેશજી એક જ કરે છે, જ્યારે શ્રી પુરુષોત્તમજી તેનો જુદો અર્થ કરે છે. આમ છતાં શ્રી હરિરાયજીના અર્થનો શ્રી પુરુષોત્તમજી સ્વીકાર તો કરે જ છે, તેનાથી તદ્દન ભિન્ન અર્થ કરતા નથી. શ્રી ગોકુલનાથજીએ તેમની વિવૃત્તિમાં પૂર્વાદેહની નિવૃત્તિથી તનુનત્વ પ્રાપ્ત થાય છે એમ કહ્યું છે, અને પૂર્વાદેહની નિવૃત્તિ વિશે શ્રી હરિરાયજી અને શ્રી પુરુષોત્તમજીનો મત અલગ છે. શ્રી હરિરાયજીના મતે પૂર્વદેહ નિવૃત્તિ એટલે આ ભૌતિક શરીરનો નાશ નહીં, પરંતુ તેમાં રહેલા લૌકિક ધર્મનો નાશ અને અલૌકિક ધર્મનું તેમાં અવતરણ થવું. જો આમ ન હોત તો શ્રી ગોકુલનાથજીએ તનુના નવીનપણાની વાત છે એ કહેવાના બદલે નવતનુ એમ કહ્યું હોત તો તનુનત્વ અને નવતનુનત્વના પાયામાં તફાવત છે, એમાં પાયાનો તફાવત છે. તનુનત્વ એટલે વિદ્યમાન ભૌતિક લૌકિક શરીર અને બહારથી એવું જ દેખાવા છતાં એનું આંતરિક બંધારણ જે છે, અંદરના જે ફેરફારો છે, એ અંદરનું જે આંતરિક બંધારણ છે જે લૌકિક છે તે નાશ પામી અને અલૌકિક બને. તનુનત્વ એટલે કે આ શરીર કઈ બદલાઈ ન જાય, પણ અંદર રહેલા છે દોષો છે એ બધા બહાર નીકળે છે અને અંદર છે એ તનુનત્વ પ્રાપ્ત થાય. તો તનુનત્વ એટલે વિદ્યમાન ભૌતિક લૌકિક શરીર બહારથી એવું જ દેખાવા છતાં તેનું આંતરિક બંધારણ જ લૌકિક છે, તેને નાશ પામી અલૌકિક એ બને અને પરિણામે એ દેહને ભૂખ, તરસ, થાક, ઊંઘ, વિષય વાસના આદિની કોઈ અસર થાય નહીં અને દિવ્યતા પ્રાપ્ત થતા તે અલૌકિક પ્રભુનો સાક્ષાત અનુભવ કરવા લાયક બને. પરિણામે તેની સર્વ ઇન્દ્રિયો અલૌકિક બનતા તે આ જન્મમાં જ સાક્ષાત આવું તનુનત્વ આપ્યું હતું. જો આ જ જન્મમાં સાક્ષાત પ્રભુના સ્વરૂપાનંદને માણે અને શ્રી ઠાકોરજીએ ગોપીજનોને વ્રતચર્યાના પ્રકરણમાં
આવું તનુનત્વ છે આપ્યું હતું. એટલે આ જ શરીર તો એ જ છે, તો આ શરીર જ અલૌકિક બને તેનું નામ તનુનત્વ. જો આ શરીર છૂટ્યા પછી પ્રાપ્ત થનાર અન્ય શરીર અલૌકિક મળવાનું હોય અને તેના દ્વારા પ્રભુનો સાક્ષાત અનુભવ થવાનો હોય તો તે તનુનત્વનો અર્થ ભૌતિક શરીરમાંથી લૌકિક ધર્મનો તિરોભાવ અને અલૌકિક ધર્મનો આવિર્ભાવ એમ કરવો જોઈએ. શ્રી દ્વારકેશજી શ્રી હરિરાયજીના આ મતનું સમર્થન કરતા નવત્વ શબ્દથી વ્યુત્પત્તિ છે એ નિતરામ વર્તનમ એમ કરે છે. નિતરામ વર્તનમ પદનો અર્થ વિલક્ષણ સ્વરૂપે સ્થિતિ છે અને મૂળ સ્વરૂપનો નાશ નથી. તો આ અર્થ પ્રમાણે તનુનત્વ એટલે વિદ્યમાન શરીરની વિલક્ષણ સ્થિતિ. આ સંજોગોમાં વિદ્યમાન શરીરનો નાશ થતો નથી, પરંતુ ભગવદ લીલામાં જે ઉપયોગી નથી એવા લૌકિક દેહ ધર્મોની નિવૃત્તિ થાય છે અને લીલામાં ઉપયોગી એવા અલૌકિક દેહ ધર્મનો ઉદય થાય છે. તો સેવા કરનારા આધુનિક વૈષ્ણવોને આવો અનુભવ છે જ. સેવામાં તત્પર થતા વૈષ્ણવોને તેમના રોગ, શરીરની અશક્તિ, ભૂખ, તરસ વગેરે બધા છે એ બાધા કરતા નથી. અને 84 વૈષ્ણવોમાં આપણે કાશીના શેઠ પુરુષોત્તમદાસની વાર્તા, તો આ સિદ્ધાંતનું ઉત્તમ એવું ઉદાહરણ છે કે શેઠ પુરુષોત્તમદાસ છે એના પુત્ર ગોપાલદાસને એક દિવસ એવો વિચાર આવ્યો કે શેઠ હવે વૃદ્ધ થયા છે, સેવાની સર્વ જવાબદારી કે મારે સંભાળવાની છે. તો શ્રી પુરુષોત્તમદાસે પુત્રના મનમાં રમતા આ વિચારને તેનામાં તનુનત્વતાના સામર્થ્યથી જણાવ્યું. એને ગોપાલદાસને છે પોતાના અલૌકિક યુવાન શરીરના દર્શન કરાવ્યા કે નજીક આવી તો નજીક જઈને જોયા તો એના પિતા એને 25 વર્ષના લાગ્યા. તો એનામાં રહેલું આ તનુનત્વ છે એ એમને બતાવ્યું એના પુત્રને. આથી ગોપાલદાસને ખાતરી થઈ કે બાહ્ય શરીર વૃદ્ધ થાય પણ સેવા કરનાર જે વૈષ્ણવ છે એના આંતરિક રીતે તો સદાબહાર યુવાન જ હોય છે. તેમનું વૃદ્ધત્વ તેમને સેવામાં બાધા કરી શકતું નથી. તો આવો જ એક પ્રસંગ 252 વૈષ્ણવોની વાર્તામાં મળે છે કે ગોકુલથી એક વ્રજવાસી વૈષ્ણવ આગ્રા ગયા હતા અને આગ્રામાં એક વૈષ્ણવનો ત્યાં મુકામ કર્યો અને તે વૈષ્ણવ બહેને કહ્યું કે આપ સ્નાન કરી અને જપ પાઠ કરી લ્યો પછી કે પ્રસાદ લ્યો. તે વ્રજવાસીએ સ્નાન કર્યું પછી કહ્યું કે હું આજે પ્રસાદ લઈ શકીશ નહીં, કારણ કે જપ કરવાની માળા છે ગોકુળમાં રહી ગઈ છે. જપ કર્યા વિના હું પ્રસાદ નહીં લઉં. તે બેને કહ્યું કે હું જમનાજળ ભરવા જાઉં છું, ગોકુળમાં તમારું ઘર ક્યાં છે તેની નિશાની મને આપો, હું તમારી ગૌમુખી હમણાં જ લઈ આવું. તે વૈષ્ણવ બહેનને શ્રી યમુનાજીની કૃપાથી તનુનત્વ પ્રાપ્ત થયેલું હતું. એ અલૌકિક સામર્થ્યના બળે ગોકુળ સુધી તેમનો હાથ લંબાવી અને વ્રજવાસી વૈષ્ણવની ગૌમુખી લઈ આવ્યા. તો વૈષ્ણવો કેવા વૈષ્ણવો હોઈ શકે, કેટલું એને તનુનત્વ પ્રાપ્ત થયેલું હશે. તો યોગ સાધના દ્વારા યોગીઓ પોતાનો કાયાકલ્પ કરી અને આવું દૈવી સામર્થ્ય મેળવે છે. જો પારસમણીના સ્પર્શથી લોખંડ પણ સોનું બને છે તો શ્રી યમુનાજીની કૃપાથી આ શરીર અલૌકિક બને તેમાં કોઈ સંદેહ કરવા જેવું છે? એમાં સંદેહ કરવા જેવો છે જ નહીં. પારસમણી અડે તો લોખંડ સોનું બને છે, તો યમુનાજીના સ્પર્શથી આપણને અલૌકિક છે દેહ પ્રાપ્ત ન થાય એવું આપણે વિચારી જ ન શકીએ. તો આ અતિ અદ્ભુત વસ્તુ છે વૈષ્ણવ, એમનું ચરિત્ર અદ્ભુત છે યમુનાજીનું. આ અનુભવ સિદ્ધ બાબત છે. તો પૂર્વ દેહ નિવૃત્તિનું સ્વરૂપ સમજાવતા શ્રી હરિરાયજી અને દ્વારકેશજી એક ઉદાહરણ આપે છે. જય હો વિનોદભાઈ. તો માટીનો ઘડો કાચો હોય ત્યારે તેમાં જળ ટકતું નથી અને અગ્નિમાં તપાવ્યા પછી પાકા બનેલા જે ઘડા હોય એમાં જળ ટકે છે. તો અગ્નિમાં તપતા તે ઘડાનું કાચાપણું છે એ નિવૃત્ત થાય છે અને બંને સ્થિતિમાં ઘડાનો બાહ્ય આકાર એક જ છે. ઘડો તો ઘડો જ છે, દેખાય જ છે, પણ એક કાચો ને એક પાકો, ફરક નહીં વૈષ્ણવ.
પરંતુ બીજી સ્થિતિમાં પાકા થયેલા ઘડામાં જળ સંઘરવાનું સામર્થ્ય આવે છે, જે પહેલી સ્થિતિમાં કાચો ઘડો હતો ત્યારે નહોતું. આમ શ્રી યમુનાજીના સાનિધ્યથી દેહની ભૌતિકતા, લૌકિકતા અને સેવામાં સાક્ષાત ભગવત દર્શન અને સ્પર્શ માટેની યોગ્યતા છે, અયોગ્યતા છે વૈષ્ણવો એ નિવૃત્ત થાય છે, અને તેમાં ભગવત દર્શન અને સ્પર્શ માટેની યોગ્યતા, અલૌકિકતા છે એ આવે છે. કોનાથી? તો કે શ્રી યમુનાજીના સાનિધ્યથી. જેમ ઘડાને, માટીના ઘડાને અગ્નિના તાપથી જે એનું પુખ્ત છે પણ એ પ્રાપ્ત થાય છે, એ રીતે જ અહીંયા આપણને શ્રી યમુનાજીના સાનિધ્યથી ભગવત દર્શન અને સ્પર્શ માટેની યોગ્યતા, અલૌકિકતા છે ઈ પ્રાપ્ત થાય છે. તો આવું તનુરત્વ પ્રાપ્ત થતા ભગવત સ્વરૂપ છે એનો સાક્ષાત કોઈ પણ આવરણ વિના અનુભવ થાય છે. અહીં એવી આશંકા કરવાની જરૂર નથી કે દેહની લૌકિકતા સાથે દેહનો પણ નાશ થાય. દેહનો નાશ થાય એવી કોઈ વાત નથી. લૌકિકતાનો અર્થ દેહના દોષો, લૌકિકતાનો અર્થ દેહના દોષો છે, અને દેહની પંચ પરવા અવિદ્યા એ દેહના દોષો છે, અને તે દેહની સાથે રહેનારા નિયત ધર્મો છે. ગોપ ગોપીઓના નિયત ધર્મનો નાશ થયો હતો અને તેમના દેહનો નહીં. પ્રવીણભાઈ ત્રાડા શું કે છે? અલૌકિક દેહનું દાન મર્યાદી વૈષ્ણવને થાક ન લાગે. સાચી વાત કરી. જે લોકોને છે અલૌકિક દેહ છે પ્રાપ્ત થઈ ગયો હોય એને પછી છે સેવામાં કોઈ પણ પ્રકારનો છે થાક અનુભવ થાય નહીં. ભાવેશભાઈ ઢોલરિયા, સ્વાગત છે આપનું. તો વૈષ્ણવો આગળ શ્રી પુરુષોત્તમજી તનુનત્વ અને નવતનુ, તનુનત્વ અને નવતનુ બંનેના અર્થ આપણને બતાવી રહ્યા છે. એ આપણે આવતીકાલથી છે આગળ લઈશું. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વિજયભાઈ વડાલિયા, જય હો. જય હો હેમાબેન. જય હો વિનોદભાઈ, નકુમભાઈ, પમીબેન, પ્રિન્સભાઈ, પરિવાર સહિત સર્વને મારા જય શ્રી કૃષ્ણ.